સવાળો વેળાય છે ભાઈ હું નાતની માતા હું 3.5 સવાલનો જવાબ વખત ઝાપડી માતા છું રણપુરના મેમનું હું રણપુરની માતા છું ભાઈ છું સચિન મેમદપુર ગાય છે સધીરામ ગ્રુપ છે સધી સાઉન્ડ છે આ સધીરામ સાઉન્ડ અત્યારે એવું પૂછું કે દેહમાં ઓર્ડર કર્યા હોય ને કોક તારી શીલીએ લઈ ગયો હોય પાછી ના લાવું મારું રાવણની ઝાપડી માતાનું વેણ છે શું કીધું કોક શીલીએ તારી ચોક પ્રોગ્રામમાંથી લઈ ગયું હોય ને એનો હિસાબ ના લાવું મારું ઝાપડી માતાનું વેણ છે એવું કીધું છે લઈ ગયું હોય તો જ કીધું હોય નક ન કહું સચિનભાઈ લઈ ગયું હોય તો જ બોલી હોય નક ન બોલું શું કહું છું આવું મારા દેવના રોમ બોલું છું લ્યો અત્યારે આ ગોમમાં ઘણા રાવળ દેવ છે ઘર ઘણા છે પણ કને મારા મોનવીની આબરૂ લીધી છે એ હું જાણું વાજી અને આબરૂના વાગતા ઢોલે પાછા હિસાબ ના તોડું મારું ઝાપડી માતાનું વેણ છે હું તમારા મઢની દીપ ગણો મને લાલ ફૂલ ગણો મને અખત ગણો મને જે ગણો એ હું છું મારી વેળા ન બને એટલી ઘર જડતી નહીં હું શું છું ભગવાન જાણો અને કોક મારા ધૂણનાર કોક મારા પૂજનાર મને જાણો મને દુનિયા ના જાણો તો ગંઢિયા જતા રહ્યા ને આટલી ઘર વેળા ઓગળી કરી હોય ને ફોજે પાછી થઈ જુ ઘેર વળતી વાર કરેલી નહીં પણ અત્યારે જમાનો છે એવું રહેવું પડે ઈધવ સડે એમ સડીને પેલું ખાઈ જુ પછી વાત કરું આગળ હવે હું માતા છું તો તમારી મારી ગત પડે તો તમારો ન્યાય લાયો ખબર પડે આજ 2 લાખ કાલ લઈને વળતી છે એમ કોઈ દાડા ન વળે એમને વળી એવું થાય કે રાવણની માતા આવી 2 લાખ આલીને વળી દીધી વળી વળાવશે ના કોઈ રાખવું જ નહીં બીજી વખત વળગવાની વેળા જ ન આવે આ મારી હેલ છે લ્યો બહુ ભક્તો મજા અચ્છા બા મજા આ વસ્તી છે ટક ટક જો લાઈવ ચાલુ હતો વિડીયો જો કાલે આ ઓમનો ભાવ છે કોક ઓમની આશિકી અને કોક મારા દેવ પર તે ઓમની લાગણી છે તો ને અને મજા શું કીધું સમજી જાઓ હા એમ તે બહુ ભક્તો મજા અચ્છા ભાઈ મજા ગાય કુંવાસી મજા મારી નાતનો મજા ઇનથી હવાઈ મજા બીજી નાતનો મારા રાવણ દેવના ઘેર અવસર હોય હું આઈને હાથ જોડ્યા હોય અને અમને હવાઈ મજા નાખું હું રાવણ દેવ નાતની માતા નહીં તો રબારીઓ ત્રણ ઘર વચ્ચે રબારી ના રૂસું મારા ઘેર કોક હોય આજે મારું મુનાનું રબારીનું છોકરું હાજર થાય ઈ કોક આ ભૂવો વેચ લમતો હોય થતું હોય સભાવાળું આજ મારા ઘેર નેજુ આવ્યું હતું 2000 ઉપર પબ્લિક હતી લાઈવ હતી મારું મુના હોય ને હાચવો મારું ગોમ હોય ને હાચવો પણ એક વાત નક્કી રાખવાની પેટ ફૂટો એટલો પાટો ન બંધાય દરેક ને કહું છું ભાઈઓ ભેળા થઈને રહેજો વજ બોલાય ઓછું બોલાય જતું કરજો કેમ કે મેં ઘણી જગ્યાએ દેખાશે અમુક વળી એવું કે હોતા તમારું શું અમારે છે 2 ભાગલા શું કરવા નહીં સમજતા હાથ જોડીને થાય નહીં સમજતા એટલે એવું ન હોય પણ બને એટલી ઘર દુધારું ન પાડતા આવું મારા દેવના ભગવાન કહી છે પછી તમારો 100 ઘર હોય ને એક ખાતો હોય ને તમે 4 ખોટા હોય હીરો પછી રણમાં જઈને દીવો કરે ને એના હાર્યો રણમાં ના જતી મારું નામ માતા નહીં પણ સાચો હોવો જોવો તો એ બધા મંદિરમાં બેઠા હોય ગમે તેમ ભોડો પછાડો ન બેઠા હોય એટલે વેળા હારી આવશે ભુવાજી એ તો શરૂઆત હે પિક્ચર બાકી હે શું બનાવવાનું છે ભગવાન જાણે આવતી ગેટ હેટડી ભઈ વાગી છે વેળા બાકી છે આ તો ટેલર છે પિક્ચર બાકી છે ભઈ અત્યારે જમાનો કળજુગ છે કે તમે હવા હો માછલીઓ કાપીને ખાઈ ગયા હોય અને એક માછલી તમને અંગૂઠે કઈડી હોય તો વિડીયો વાયરલ થાય માછલી કઈડી પેલા હવા હો ખાઈ ગયો એનું હું કરવાડું મજા મોટા ભાઈ નાના ભાઈ દેહની વર રાખું છું તો રાજકોટ ટપ્પે ઓટો ના મારું મારું કાળું રાવણની મેલડીનું વેણ છે
સો ઓટો મારવાનું કીધું રાજકોટ ટપ્પો ઓટો મારી ગયો અને ભરવાડની શિકોતર નો નામ વાળું જ મારી રાવળદેવ નાતની મેલડી નું વેણ છે સભાવાળો શિકોતર તમે પૂછતા હોય તો તમને ખબર મને ખબર નહીં પણ ભરવાડો કીધું શિકોતર ભાળી છે ને રાજકોટ ટપ્પો ગોત્યો છે ભલે તમારા ગંઢિયા હોય દયા હોય પણ તમારું કાઠિયાવાડ વતન હશે મારા મેલડીના લેખ ગોત્યા છે તો આ ત્રણ કુમાસી ને વતેડો સોનો રહી અર આવતી વેળા આવશે વંતી હવાઈ આવશે આની આ તિથિ આવશે અને પાછી 12 મહિની હોય ધૂણવા આવીશ ગોમ શમાડા ઉદ્દેશ સાધર હમાવાડું મારું કાળું રાવણની મેલડી માતાનો આવું હું ઉગતા ભણની માતા બોલું છું તારા મુનાનો મંદણો હોયો મેરડીમાં મુનાનો મંદણો હોયો માતા મંદણો હોયો મેરડીમાં મુનાનો મંદણો હોયો મજા ગોમે ગોમથી દેવીઓ વાય કે આઈ છે ખમા કઈ ઘેર જાહી આ ભેટલીએ કોઈ દાડો થાકલો નહીં આવા હું મારા દેવના રામ બોલું છું મોણનું હોવરનું આયુષ્ય પટશે મારા દેરાના આજુ જુગના લેખ રહી ઈણ ભુવા તમારા અરે ઝાલા દરબારો આયા છે એમનો હવાઈ મજા હું નાતની માતા બોલું પછી પેલા મહારાજ નો મજા ડગલા પગલા નો હિસાબ નાના ખુદ મારું મેલડી નું રહેશે રણપુર ના રાવળ દેવ બનાની ફેડ નામ એમનું મજા પિન્ટુ ભાઈ વિજય ભણા મજા ભણાનું જોડલું છું અનિલ કુંભટ શિવાળો દરેક નો ભગવાન આબરૂ રાખશે અત્યારે ધૂણવા મજા નહીં અમે આ ચમચમ હાચવી અમારો જીવ જોણો ભાઈ એટલે દેરું આવત હતું જો કોઈના બાપનું રોડ્યું રહેવાનું નહીં આ ગાદીએ કલર કરવા મજા નહીં આવું હું મેલડી માતા બોલું કે જૂઠું ધૂણવા વાળાની ભેડીઓ ડૂબાઈ ગઈ અત્યારે એટલે આ ભુવાજી આવું ધૂણો લાવો એમના જેવું ધૂણો ના વખો વેટાઈ જા અને 2 મહિના તો ગોચ્યા જ નહીં જડો છે ભાવાળો એટલે એવું ન કરતા હું દેરું પૂછું નાતનો ખેંચવાના ધંધા ભુવક મેં માતાએ કદી કર્યા જ નહીં હો ગૌ હોય પણ મારા છોકરાને ભાડું એટલે રાજી થઈ જશે ભાવાળો આજ દુનિયામાં મારા દેવના ભગવાને તમારી નાતનું અમર્યું નામ રાખ્યું છે કોઈ દાડો છે ભાવાળો ભગવાન આભળોથી નહીં નમવા દે આવું મારા દેવની આશીષ છે પછી ઘડી નામ એમનું અત્યારે એવું કહેતી છું આજની વેળા એવું બોલો છે મારા જોગણીના રોમ એવું કહે છે 3 મહિના 17 દાડા થાય મારું માતાનું વેણ આવશે એટલે વેણ તો હવા હો આવી પણ ટવકો એવો આવશે કે તમે નહીં વિચાર્યો હોય એવો એટલે ભુવાનંદ મને મેલડીના ઘોડા ચડે લાવી છે તો મારો કાકડો ફરાઈ દાડો હોયથી ભુવાનું તમારા ભુવાનો ઘોડો ચડાઈના મંદિર ઉતારજો આવું મારું કાળું રાવળની માતાનો ભગવાન બોલે છે 3 મહિના 17 નો 18 માં ઉગાડ્યું મારું કાળું રાવળની મેલડીનું વેણ છે જો ઈંદાડો
આ રમેલનો વર્તો પૂરો પાડી દઈશ. મુકાળુની માતા ઈ દી એવો તમારો મારો લેખ બની જાય. જાઓ મારા મેલડી માતાના વેણ છે તારે. મજૂરી તમે કરજો હે ભગવાન પૂછો. કાજુ કટશર નહીં, વાપર્યું નેટશર નહીં, દૂધ બાદરી દીકરાની ભગવાન ભૂખા તો એની રાખા. આવું મારા મેલડીના આશીષ છે. કંઢિયા વાઈન જ્યાં તમે લણો છો પણ તમે વાયુ નહીં, અને તમે વાવશો એ તમારો છોકરો લણશી. તમારા કેવું વાવવું છે, શું કરવું છે, એ તમારે જોવાનું છે. ત્યાં ગોમનો ગોદરો મજા, ગોમ શમાડો મજા, ઢારે નાત છત્રી વર્ણા ગોમના શમાડા ઉધી મારી કાળુ રાવળની મેલડીના ભગવાન ખમાકી છે તારે. કે હવાર દાડો ઉગો તેલ ફૂલ તળીને ટીકડ ગોમ શમાડા ઉધી વાર ના રાખું મારી ઉગતા ભણની માતાનું વેણ છે ભવાળું. એટલે તમારા મારા દેવના સાચા લેખ કહેવાય. અત્યારે આ મોઢો બધો કોઈ અગાપાસી વાત બને તમારી મારી આબરૂ નો હતો. એટલે એવું બનવાડ્યું તો હું નાતની માતા નો કહેવું. સભાના મહેમાનો મારી નાતના રાવળ દેવો ધારે નાતના સતરી વરણા મોઢવા બેઠી હોય. દરેક ના મારો દેવનો રોમ ખમા કે છો ભાઈ. આયા છો ઇનથી હવાયા હેડાડશું. આવું મારા મેલડીના ભગવાન બોલો છો. આયા હોય એવા નહીં, પણ આયા હોય એનથી હવાયા ના હેડાડું મારું માતાનું વેણ છે. મુમને રાવળ દેવની માતા છું. હું 500 પાટણ બનાહના ભેડનું દેરું છું. દુનિયા ઓળખતી નથી, દેહના ઓળખણ આલનારી નાતવાળું મેલડી છું ભાઈ. આવતા 12 મહિનાનો સમો બનશે, પાછો મારો તિથિનો અવસર આવશે. આઝાદથી હવાયું મારું સધી રામ કૃપા દર્શ. આવું કાળુ હીરાની ભક્તો મેલડી આશી આલતી છું ભાઈ. એટલે મજૂરી કરજો, આકોટા કરે નહીં પૂરું પડે પાછું. હાલ જેવા દેવના રંગ લાજેલા છે ને આકોટા કરાવે મજૂરી આકોટા કરીને કરજો. પૂરું મારે પાડવાનું. સચિનભાઈ અમુક માતા બોલી જેવો હુઈરો ગોદડો ઉઠી ના કશું મેલ નહીં આવે. પછી છે ભવાળું ગળા એ માતા છું. મારા દેવના ભગવાન ચોય ગોમ નહીં જા ઉષા હુવાજા રહીને હુવાડ્યું તો મારા મેલડી માતાનું વેણ છે. આ વેળા છે ભાઈ હું મુને ઉગતા ભણની મેલડી છું. મોરા ધનપુર કોયડે હું વહા ડભાળાની મેલડી છું છે ભવાળું. મારી વેળા આવશો પળાવશો સવીની સાલમાં મારી નાતની વાતમાં કોક નોખું ના બનાવું મારું મેલડીનું વેણ છે. 70 વર્ષનો ડોહો ધૂણો તો હું માતા એવડી છું. હું માતા ચોય નાના મોટી છું નહીં. તમે તપાવો એવી તપીશ, તમે રાખશો એવી રહીશ. દરેકનો સલાહ હારી આલતી આવી છું. કોઈ જાડો ખોટી વાતે વેટ્યા નહીં. કોઈ દુનિયાનો ભૂ એવું બોલ્યો 6 મહિના દારૂ પીજો વખો મટી જાય એવું. કોઈ ભૂ એવું બોલ્યો તમે જુગાર રમજો એટલે તમારું મટી જાય એવું કીધું. એવું કીધું હોય કે મોશ મટનનો દારૂ પીતા હોય બંધ કરજો ને પછી બાધા લેજો વખો મટી જાય. એટલે સભાવાળું આ સલાહ શેઠથી આલતી આવીશું. એટલે ભણવાનો જમાનો છે, ભણજો. આજે આ ભરવાડ હોય ઉભા છે એક દાડો 12 મહિને મેવા આવો કોમની સમાજ હેડથી દ્વારકા જતી રહ્યો. લેખ સાઈ અને કાનુડાના જેટલા ગાયો ઉભી રહી છે તેવી વેળાસી છે તેટલેથી કાનુડો હેડેડ કરતો દ્વારકા પહોંચી ગયો છે. આવા મને લેખની ખબર છે સભાવાળું. એટલે કોઈ ગોડા નહીં આટલા કિલોમીટર મોણા પગ બુગેડી મરી જાય. એમનો વિશ્વાસ છે, એમની શ્રદ્ધા છે. શ્રદ્ધા એ ભગવાન આવો. પનડીનું મમેરું શેકોતર માતા એ વિશ્વાએ ભર્યું હતું. સભાવાળું અમારા બનાસની ફેડમાં અત્યારે ઉંદરા કરીને ગોમસન એ ખેતલા બાપજીનું મંદિર છે. ખેતલાની કુવાસી બીજા ગામ હોપરા હાર જતી હતી ને પિયરમાં ભાઈ નતા એટલે અહીંયાથી પત્રિકા શેટલાના મંદિરે મૂકી હતી. આખું ઉંદરા ગોમ ભેળું થઈને બુનનું મમેરું ભર્યું.
એટલે તમારો વિશ્વા મારા દેવ ઉપર હોય છે ભાવળું ગમે ત્યાંથી ઓટોમેટિક ભેળું ના કરું તો મારું નામ માતા નહીં લો હું મેલડી ધૂણું ઝાપડી ધૂણું એકની એક છું અત્યારે સચિનભાઈ જમોનો વતાબાના નોખાસી સાબાના નોખાસી એટલે મન મર્યાદા બધું સારું હોવાજી મજા હું તમારી માતા છું આજે દુનિયા ભારણ 4 વાગે ઓશિંગે જતી રહું છું હું કાળુ રાવળની મેલડી આવી છું આવું બનાવ્યું છે પારખા સાતનો જ થઈ ખોટું કરતો ચો કદી કોઈને પૂછ્યું જ છે ખબર છે કોણ નું લાય છે જવરાય જ નહીં સત હોય અહીંયા પારખા થઈ અને સત તર પાપ કોઈ જાડો તરતું હાથ પતાળમાં દાટીનો શું હોય તો બહાર આવો આવો ન આવો